मुख्यमंत्री श्री विजय भाई रूपाणी अध्यक्ष स्थाने अने नायब मुख्यमंत्री श्री नितिन भाई अने अन्य वरिष्ठ मंत्रीगण की हाजरी में आज कैबिनेट की बैठक वीडियो कॉन्फ्रेंस मध्यम थी योजवामां आवी हती। माननीय मुख्यमंत्रीशीए तमाम जिला कलेक्टरों ने सूचना आपी छे के गुजरात में रहता पर प्रांतना लोको के जे पोताना वतन यूपी बिहार झारखंड ओडिशा अथवा अन्य राज्य में जवा मागे छे तेओने तेमना वतन में झड़पथी योजनाबद्ध रीते पहोंचाड़वा माटेनी तमाम व्यवस्थाओं तात्कालिक सुनिश्चित करवामां आवे। माननीय मुख्यमंत्रीशीए कलेक्टरों ने एवं पण आदेश आप्यो छे कि ज्यां सुधी एक पण श्रमिक पोताना वतन में जवा इच्छता होय त्यां सुधी तेमना माटेनी तमाम व्यवस्थाओं ट्रेननी व्यवस्था पासनी व्यवस्था रेलवे स्टेशन सुधी सारी रीते पहोंचाड़वानी व्यवस्था कोईपण जातनी धक्का मुक्की के अव्यवस्था वगर ट्रेन में बेसाड़वानी व्यवस्था ए तमाम व्यवस्था जिला वहीवटी तंत्र द्वारा झड़पथी करवामां आवे। आपने हूँ जणावुं के गई काल सुधी में 39 ट्रेनों गुजरात थी यूपी बिहार झारखंड अने ओडिशा जवा माटे रवाना थई छे। आ 39 ट्रेनों में कुल 46,000 जेटला श्रमिकों मजूरो यूपी बिहार झारखंड अने ओडिशा जवा माटे रवाना थया छे। आजे बीजी 30 ट्रेनोनुं आयोजन गुजरातमांथी आ राज्योमां जवा माटे करवामां आवेल छे। जे पैकी यूपीमां मोटा भागे ट्रेनों जवानी छे, यूपीमां 18 ट्रेन, बिहारमां 7 ट्रेन, ओडिशामां 3 ट्रेन अने झारखंडमां 2 ट्रेन। यूपीमां 18, बिहारमां 7, ओडिशामां 3 अने झारखंडमां 2 एम कुल वधारानी 30 ट्रेनों आजे सूरत अमदावाद राजकोट वडोदरा वगैरे जग्याएथी रवाना थशे। आम आजे सांज सुधी में लगभग 82,800 जेटला श्रमिकों मजूरो पोताना वतन में यूपी बिहार झारखंड अने ओडिशा जवा माटे रवाना थई गया हशे। गई काल सुधी में लगभग 3.25 लाख लोगों ने एमना वतन में जवा माटेनी व्यवस्था बस ट्रेन अने बीजी रीते करवामां आवी हती। आजे आ आंकड़ो वधीने 4.25 लाख सुधी पहुंची गयो छे। माननीय मुख्यमंत्रीशीए तमाम परप्रांतीय लोगों ने अपील करी छे के वहीवटी तंत्र खूबज सज्जता साथे प्लेन्ड वे में परप्रांतीय श्रमिकों ने तेमना वतन में पहोंचाड़वा माटेनी बधी व्यवस्था करी रह्यो छे, त्यारे कोईए पण एमां अधीर थवानी जरूर नथी। आखा देश में गुजरात एक ज एवो राज्य छे कि ज्यां महत्तम ट्रेन अत्यारे छेल्ला 4 दिवस में चलावामां आवी छे। पहला ज दिवसे 2 ट्रेन रवाना थई, बीजा दिवसे 4 ट्रेन रवाना करवामां आवी, त्रीजा दिवसे 11 ट्रेन रवाना करवामां आवी अने चौथा दिवसे 22 ट्रेनों रवाना करवामां आवी छे। एम 4 ज दिवस में 39 स्पेशियल श्रमिक ट्रेन गुजरातना अलग अलग शहरों में यूपी बिहार झारखंड अने ओडिशा माटे रवाना करवामां आवी छे। आजे 30 ट्रेनों आयोजन छे, आवतीकाले एना करता पण वधारे ट्रेनों आपणे त्यांथी रवाना थाय एना माटे मुख्यमंत्रीशीए बधाने सूचना आपी छे अने आवतीकाले आ संख्यामां पण वधारो थशे। त्यारे दरेक श्रमिक दरेक परप्रांतीय व्यक्ति थोड़ीक धीरज राखे, रोड रस्ता पण ना आवे, व्यवस्थामां साथ सहकार आपे। ज्यां सुधी कोईपण श्रमिक ने
એમના વતનમાં જવાની ઈચ્છા હશે ત્યાં સુધી આ કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ રાખવામાં આવશે। આ કાર્યવાહી કામગીરી ખૂબ જ વ્યવસ્થા માંગી લે તેવી કામગીરી છે અને મેં પહેલા જ દિવસે કીધું હતું કે આ ઓપરેશન આ આખી પ્રક્રિયા 10 થી 15 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે। જરૂર જણાય તો એમાં પણ વધારો કરવામાં આવશે। આપને હું જણાવું તો સુરત જિલ્લામાં જિલ્લા કલેક્ટર દ્વારા એવી વ્યવસ્થા કરવામાં આવી છે કે જે અલગ અલગ રાજ્યોના જે સંગઠનો છે, દાખલા તરીકે બિહાર સમાજ છે, યુપી સમાજ છે, ઓડિયા સમાજ છે, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સમાજ છે, ઝારખંડના સમાજના લોકો છે, એ આગેવાનોને સાથે રાખીને એમના દ્વારા યાદી તૈયાર કરવામાં આવી રહી છે। હવે યુપી જેવો મોટો સ્ટેટ હોય એમાં ગોરખપુર, બનારસ, લખનઉ, આગ્રા આ શહેરો ખૂબ જ અલગ અલગ દૂરના અંતરે આવેલા છે, એટલે જિલ્લા વહીવટીતંત્ર પહેલાં એક એનાલિસિસ કરે કે બનારસની ટ્રેન ચાલે છે તો બનારસ અને એની આજુબાજુના જિલ્લાઓ, દાખલા તરીકે ગાજીપુર, બલિયા, જૌનપુર, મિર્જાપુર, આઝમગઢ, મઉ, એ જિલ્લાઓમાં કયા કયા લોકો જવાની ઈચ્છા ધરાવે છે એ પ્રમાણે વિસ્તારવાઇઝ યાદી યુપી સમાજના લોકો સાથે પરામર્શમાં રહીને તૈયાર કરવામાં આવે। એ જ રીતે લખનઉની ટ્રેન હોય તો લખનઉ એની આજુબાજુનું હરદોઈ, સીતાપુર, બારાબાંકી, ફૈજાબાદ, કાનપુર ત્યાંથી કેટલા લોકો આપણે ત્યાં મળી શકે એની યાદી તૈયાર કરવામાં આવે છે। પછી અહીંથી ટ્રેન નીકળે ત્યાંના જિલ્લા સુધી પહોંચે છે અને જિલ્લા વહીવટીતંત્ર યુપીમાં, બિહારમાં, ઝારખંડમાં કે ઓડિશામાં જે તે જિલ્લામાં શ્રમિકોને અલગ અલગ જગ્યાએ પહોંચાડવાની વ્યવસ્થા કરે છે। મિત્રો, આ એક ખૂબ મોટી પ્રક્રિયા છે જેના માટે ખૂબ જ સઘન આયોજન કરવું પડે છે। સુરતમાં આ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે અને જે લોકોનું નામ એમાં રજીસ્ટર થાય તેમને સમાજના માધ્યમથી જાણ કરવામાં આવે છે, બસો મોકલવામાં આવે છે વિસ્તારમાં। બસ ટ્રેનનો જે ડિપાર્ચર ટાઈમ હોય એના કરતાં લગભગ 3.5 કલાક પહેલાં મોકલી દેવામાં આવે છે। પછી જેને આ બસમાં બેસાડવાનું છે એ પણ અગાઉથી નક્કી હોય છે। એ લોકો જ્યારે આવે ત્યારે એમના ટેમ્પરેચર, હેલ્થ કન્ડિશન વગેરે ચેક કરીને 2.5 કલાક પહેલાં ટ્રેનના રવાનગીના ટાઈમથી 2.5 કલાક પહેલાં ત્યાંથી બસમાં બેસાડીને રેલવે સ્ટેશન પહોંચાડવામાં આવે છે। ખૂબ જ સુંદર રીતે રેલવે સ્ટેશન પહોંચ્યા પછી એમને જે તે બોગીમાં સોશિયલ ડિસ્ટન્સિંગના નોર્મ સાથે બેસાડીને રવાના કરવામાં આવે છે। અત્યાર સુધીમાં વિસ્તારમાંથી બસ પહોંચી હોય, બસ શ્રમિકોને લઈને રેલવે સ્ટેશન આવી હોય, રેલવે સ્ટેશન એમને બોગીમાં બેસાડવામાં આવ્યું હોય, આ આખી પ્રક્રિયામાં કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા કે અંધાધૂંધી એ જોવા મળેલ નથી। અમદાવાદમાં પણ મામલતદાર કચેરીમાં રજીસ્ટ્રેશન કરવામાં આવે છે, ત્યારબાદ એક ટોલ ફ્રી નંબર પણ છે જેના ઉપર પણ લોકો રજીસ્ટ્રેશન કરે છે, ત્યાં પણ એ જ રીતની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે કે યુપીમાં જો બનારસની ટ્રેન જતી હોય તો એમાં કોને કોને બેસાડીને મોકલી શકાય, લખનઉની ટ્રેન જતી હોય તો એમાં કોને કોને બેસાડીને મોકલી શકાય। આ એક કોમ્પ્લેક્સ અને જટિલ એક્સરસાઇઝ છે, પરંતુ છેલ્લા 4 દિવસમાં 39 ટ્રેન્સ આપણે ત્યાંથી રવાના થઈ છે, આજે બીજી 30 જાય છે। આ બધી પ્રક્રિયા કરીને અમારા જે કલેક્ટરો છે, મામલતદારો છે, એ ડિટેલ માઇક્રો પ્લાનિંગ કરીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ન સર્જાય એના માટે તમામ પ્રકારની તકેદારી રાખી રહ્યા છે। મારું પરપ્રાંતીય ભાઈઓ અને બહેનોને એક જ વિનંતી છે, જ્યાં સુધી આપને જિલ્લા વહીવટીતંત્ર તરફથી અથવા એમના દ્વારા અધિકૃત કરાયેલા યુપી સમાજ, બિહાર સમાજ કે બીજા સમાજ તરફથી જાણ કરવામાં ના આવે કે આપને એટલા વાગે બસમાં બેસવા માટે આ જગ્યાએ આવવાનું છે અને આપની ટ્રેન એટલા વાગે ફલાના સ્ટેશનથી રવાના થશે, ત્યાં સુધી આપ કૃપા કરીને બહાર નીકળતા નહીં। આ અમારી જવાબદારી છે, સરકારની જવાબદારી છે, વહીવટીતંત્રની જવાબદારી છે કે જેને પણ મોકલવાનું હોય એને એડવાન્સમાં, વેલ ઇન એડવાન્સ જાણ કરવામાં આવશે અને જાણ કર્યા વગર આપને જાણ ન થઈ હોય ત્યારે રોડ ઉપર આવવાથી, ટોળું ભેગું કરવાથી એમાં કોઈ પણ જાતનો ફાયદો નથી,
કેમ કે આ જે ટ્રેન ચલાવવામાં આવે છે એ રેન્ડમ ટ્રેન ઓપરેશન નથી, પોઈન્ટ ટુ પોઈન્ટનું ઓપરેશન છે. હવે ગોરખપુરમાં જે માણસ રહેતો હોય એ બનારસની ટ્રેનમાં બેસી જાય, અથવા લખનઉમાં જે રહેતો હોય એ બનારસની ટ્રેનમાં બેસી જાય, તો એમને ત્યાં બનારસમાં જઈને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે. એટલે એમાં તંત્ર દ્વારા જે ડિટેલ માઇક્રો પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે એમાં સૌએ સાથ સહકાર આપવાની જરૂર છે. અને હું ફરીથી સરકાર તરફથી, માનનીય મુખ્યમંત્રી તરફથી અનુરોધ કરું છું કે જ્યાં સુધી રજિસ્ટ્રેશન થયા બાદ આપને વહીવટીતંત્ર તરફથી ફોન દ્વારા અથવા રૂબરૂ સૂચના આપવામાં ના આવે કે આપને એટલા વાગે આ બસમાં બેસીને સંબંધિત રેલવે સ્ટેશને જવાનું છે, ત્યાં સુધી આ કાર્યવાહી આપે કરવાની રહેશે નહીં, રોડ ઉપર કોઈએ આવવાનું રહેશે નહીં. સાથોસાથ ગુજરાત સરકાર પ્રતિબદ્ધ છે કે શ્રમિકો જે મોટાભાગે સુરત અને અમદાવાદમાં છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને અન્ય જિલ્લાઓમાં પણ થોડા ઘણા શ્રમિકો છે, એમને તબક્કાવાર એમના વતનમાં સંપૂર્ણપણે મોકલવાની તૈયારી રાજ્ય સરકારની છે. આજે ટ્રેન ઓપરેશન ચાલે છે, અઠવાડિયામાં બંધ થઈ જશે એવી કોઈ ચિંતા કરતા નહીં. જ્યાં સુધી એક પણ શ્રમિક બાકી છે અને શ્રમિકની ઈચ્છા છે કે મારે પોતાના વતનમાં જવું છે, ત્યાં સુધી આ ઓપરેશન વહીવટીતંત્ર દ્વારા સારી રીતે કરવામાં આવશે. એમાં જેટલું આપ સાથ સહકાર આપશો એટલું ઝડપથી અમે આ કામ પૂરું કરી શકશું. બીજી વાત આપને કહું તો સમગ્ર દેશમાં જે ટ્રેન ચલાવવામાં આવી છે એમાં સૌથી વધારે ટ્રેન ગુજરાતને આપવામાં આવી છે. મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં 13 ટ્રેનો ચાલી છે, આપણે ત્યાં 39 ચાલી ગઈ છે, બીજી 30 પણ આજે જવાની છે. એટલે ધીરજ રાખવાની જરૂર છે અને રોડ ઉપર આવવાથી, અવ્યવસ્થા કરવાથી, ટોળેસાઈ કરવાથી કોઈ ફાયદો થવાનો નથી. આ એક વિશેષ પ્રકારનો રેલવે ઓપરેશન છે, એમાં સૌએ સાથ સહકાર આપવાની અમારી વિનંતી છે. બીજો એક સમાચાર છે, વિદેશમાં જે લોકો ગુજરાતના રહે છે, લોકડાઉનના કારણે, ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ બંધ થવાના કારણે ત્યાં રોકાઈ ગયા હોય, વિદ્યાર્થીઓ હોય, છાત્રો હોય, વેપારીઓ હોય, યાત્રી પ્રવાસીઓ હોય, એમના માટે 7મી મેથી ફ્લાઇટની વ્યવસ્થા ભારત સરકાર દ્વારા કરવામાં આવી છે. એના માટે ઇન્ડિયન મિશન જે તે કન્ટ્રીમાં હોય ત્યાં નોંધણી કરાવવાની રહે છે એવી ભારત સરકારની વિદેશ મંત્રાલયની સૂચના છે. આપણે ત્યાં ફિલિપિન્સથી પહેલી ફ્લાઇટ 250 લોકો સાથે 7મી મેના દિવસે આવવાની છે. 8મીએ યુએસથી 300 પેસેન્જર્સ સાથે અને સિંગાપોરથી 250 લોકો સાથે ફ્લાઇટ આપણે ત્યાં અમદાવાદમાં આવશે. ચોથા દિવસે યુએસથી 300ની એક બીજી ફ્લાઇટ આવવાની છે. 5મા દિવસે યુકેથી 250 પેસેન્જર સાથે ફ્લાઇટ આવવાની છે. 6ઠા દિવસે કુવૈતથી પણ 200 લોકોને લઈને ફ્લાઇટ અમદાવાદ આવવાની છે. એમ પ્રથમ તબક્કામાં ફિલિપિન્સ, યુએસ, સિંગાપોર, યુકે અને કુવૈતના 1550 જેટલા ગુજરાતી ભાઈઓ અને બહેનો પાછા ગુજરાત અમદાવાદ ખાતે આવશે. આ પહેલો તબક્કો છે. આ તબક્કા પૂર્ણ થયા બાદ બીજો તબક્કો અને પછીનો તબક્કો શરૂ કરવામાં આવશે. જે ભારતીયો, ગુજરાતીઓ અત્યારે ભારતની બહાર છે, બીજા દેશોમાં છે, એને લાવવા માટે, સ્વખર્ચે લાવવા માટે ટિકિટનું પેમેન્ટ જે તે વ્યક્તિએ, જે તે પ્રવાસીએ જાતે કરવાનું રહે છે એ વ્યવસ્થા કરીને ફ્લાઇટના માધ્યમથી એમને બીજા કન્ટ્રીઝમાંથી ઇન્ડિયામાં અને ગુજરાતમાં લાવવામાં આવશે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ આ સમગ્ર કામગીરી ઉપર દેખરેખ અને નિયંત્રણ રાખવા માટે પ્રવાસન સચિવ શ્રીમતી મમતા વર્માની નિમણૂક કરી છે. શ્રીમતી મમતા વર્મા જે પ્રવાસન સચિવ છે એ ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ અમદાવાદ જ્યારે આવશે ત્યારે એના ઉપર સંપૂર્ણ દેખરેખ રાખવાની અને બાકીની બધી જે આનુષંગિક બાબતો છે જેમાં આવનાર પેસેન્જરનું, યાત્રિકનું ટિકિટ છે ટેસ્ટ કરવાનું, આરોગ્ય પરીક્ષણ કરવાનું અને પછી ક્વોરન્ટાઇનની જે કંઈ પણ આનુષંગિક બાબતો છે એના ઉપર દેખરેખ રાખવા માટે
સંપૂર્ણ જવાબદારી પ્રવાસન સચિવ શ્રીમતી મમતા વર્માને સોંપવામાં આવી છે. કેબિનેટમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ સુરત કલેક્ટર અને અન્ય કલેક્ટરોને પણ સૂચના આપી છે કે સુરતમાં રહેતા વિશેષ કર રત્ન કલાકારો અને અન્ય શ્રમિકો જે મોટાભાગે સૌરાષ્ટ્રમાંથી આવતા હોય, અમુક નોર્થ ગુજરાતમાંથી પણ આવતા હોય અને અમુક ગુજરાતના બીજા જિલ્લાઓમાંથી પણ આવતા હોય, એમને પોતાના વતન જવા માટે લક્ઝરીના માધ્યમથી, પોતાના વાહનના માધ્યમથી છૂટછાટ રજિસ્ટ્રેશન કરાવ્યા પછી આપવામાં આવી છે. એમાં વધુ એક નિર્ણય લેતા માનનીય મુખ્યમંત્રીશ્રીએ એવું નક્કી કર્યું છે કે સુરતથી એમના વતન બોટાદ, અમરેલી, ભાવનગર, પાલનપુર અથવા અન્ય જિલ્લાઓમાં જવા માટે એસટી બસની પણ સગવડ કરવામાં આવશે. એટલે બીજા જિલ્લાઓમાં વતનમાં જવા માટે એસટી બસનો પણ ઉપયોગ કરી શકાય છે. પોતાના વાહન અને લક્ઝરી ઉપરાંત આ એક વધારાની વ્યવસ્થા માનનીય મુખ્યમંત્રીશ્રીએ એસટી બસના માધ્યમથી રત્ન કલાકારો અને અન્ય શ્રમિકો જે સુરતમાં વસવાટ કરે છે અને ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આવે છે, એમને પોતાના મૂળ વતનમાં જવા માટેનું કર્યું છે, જે પણ એક ખૂબ જ મહત્વનો નિર્ણય છે. એવું પણ સૂચના આપવામાં આવી છે કે ઓરેન્જ અને ગ્રીન ઝોનમાં પણ જ્યારે કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે ત્યારે માસ્કનો આગ્રહ ફરજિયાત રાખવામાં આવે અને આ બાબતમાં કાર્યવાહી કરવા માટે કલેક્ટરશ્રીઓને જરૂરી સૂચનાઓ પણ કેબિનેટની મિટિંગમાં આપવામાં આવી છે. આવતીકાલથી એપીએલ 1ના 61 લાખ જેટલા કુટુંબોને 10 કિલો ઘઉં, 3 કિલો ચોખા, 1 કિલો ખાંડ અને 1 કિલો ચણા અથવા દાળ આપવાની શરૂઆત કરવામાં આવનાર છે. આવતીકાલે એટલે કે 7મી તારીખે એવા લોકો કે જે એપીએલ 1 કાર્ડ ધરાવતા હોય, જેને એપ્રિલ મહિનામાં 13મીથી 20મી વચ્ચે અનાજ આપવામાં આવ્યું હતું, એવા લોકોને બીજી વખત વિનામૂલ્યે 10 કિલો ઘઉં, 3 કિલો ચોખા, 1 કિલો દાળ અને 1 કિલો ખાંડ એ આપવાની શરૂઆત આવતીકાલે થઈ રહી છે. જેના રેશન કાર્ડનો છેલ્લો આંક 1 અથવા 2 હોય એને આવતીકાલે 17,000 કરતાં પણ વધુ પીડીએસ શોપ્સ ઉપરથી આ રાશન ફ્રી ઓફ કોસ્ટ બીજી વખત, એપ્રિલમાં પહેલી વખત આપવામાં આવ્યું, મેમાં બીજી વખત આપવામાં આવનાર છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ એવી અપીલ કરી છે કે સમાજના જે સુખી સંપન્ન લોકો છે, જે સારો વર્ગ છે, જેને પૈસાની કોઈ પરેશાની નથી, સંપન્ન લોકો છે, એવા લોકો વધુ જરૂરિયાતમંદ લોકોના તરફેણમાં પોતાનો જે હિસ્સો છે એ સ્વેચ્છાએ જતો કરે. લાસ્ટ ટાઈમ એપ્રિલમાં 61 લાખ પૈકી લગભગ 30% લોકોએ સ્વેચ્છાએ પોતાનું અનાજ જતું કર્યું હતું અને આ વખતે પણ વધુમાં વધુ લોકો જે સારા અને સંપન્ન લોકો છે, જેને જરૂર નથી, એવા લોકો જરૂરિયાતમંદ લોકોના તરફેણમાં પોતાનો હક હિસ્સો જતો કરે અનાજનો, એવી પણ મુખ્યમંત્રીશ્રીની લાગણીભરી વિનંતી છે. ધન્યવાદ.